રસ્તો બંધ થતા મુંજલાવ ગામનો સંપર્ક કપાયો. ઉશ્કેરથી મુંજલાવ જતા માર્ગ પરના કોઝવે પર ગામ ખાડીના પાણી ફરી વળ્યા છે. બારડોલી જવા માટેનો શોર્ટકટ માર્ગ પણ બંધ થયો છે. લોકોને પરેશાની પડી રહી છે. લોકો 15-20 કિલોમીટરનો ચક્રાવો ફરવા માટે મજબૂર બન્યા. ગામ ખાડીના કોઝવે પર પુલનું કામ ચાલી રહ્યું હતું. ગામ ખાડીમાં પાણી આવતા જ રસ્તો બંધ થયો છે. તો જે વરસાદથી પાણી ભરાયા છે તેણે સમસ્યાઓ સર્જી છે. હવે લાંબો ચક્રાવો થઈને લોકોને અવર જવર કરવાની ફરજ પડી છે. લોકોનો સમય પણ વધારે આપવો પડી રહ્યો છે અવર જવર કરવામાં. માંડવીમાં ભારે વરસાદ ખાબક્યો અને જેના કારણે રસ્તો બંધ થતા મુંજલાવ ગામનો સંપર્ક કપાયો છે. 15-20 કિલોમીટરનો ચક્રાવો કરવો પડી રહ્યો છે ગામ લોકોને. વરસાદ અહીં ગરમીથી તો રાહત અપાવે તેવો છે, પરંતુ આફતો પણ લઈને આવ્યો છે ગામ લોકો માટે. સુરતમાં ધોધમાર વરસાદ, સુરતના આકાશી દ્રશ્યો સામે આવ્યા. વહેલી સવારથી ધોધમાર વરસાદ ખાબક્યો. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. તેની આકાશી દ્રશ્યો જુઓ, કઈ રીતે અહીં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. શરૂઆતનો વરસાદ છે અને એમાં જે સુરતના રસ્તાઓ છે તેની ઉપર જાણે કે નદીઓ વહેતી હોય તેવી તસવીરો સામે આવી રહી છે. અહીં જ્યાં લોકો પાણીનો પ્રવાહ ઓછો જોઈ રહ્યા છે ત્યાંથી વાહનો પસાર કરવાનો પ્રયત્ન કરતા પણ જોવા મળ્યા. આકાશી તસવીરો પરથી આપ અંદાજ લગાવી શકો છો કે સુરતવાસીઓને કેવી સમસ્યાઓ સર્જાઈ હશે. બંને જે અવર જવર કરવાના માર્ગો છે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સુરતમાં ધોધમાર વરસાદ ખાબક્યો અને ત્યારબાદની આ સ્થિતિ. કેટલાકના વાહનો પણ ખોટકાઈ ગયા અને વાહનો ત્યાં જ ઊભા રહી ગયા. હવે વાહન ચાલકો પ્રયત્ન કરી રહ્યા છે કે તેને દૂર ખસેડી જાય જેથી વાહનો ચાલુ થાય. સુરતમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકો અટવાઈ ગયા છે, જ્યાં ઊભા છે ત્યાં જ અટવાઈ ગયા છે. સુરત શહેરમાં વહેલી સવારથી સતત વરસાદના કારણે આખું સુરત શહેર પાણીમાં ગરકાવ થયું છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વેડ રોડ, સિંગણપુર વિસ્તારની સોસાયટીઓમાં કાર ડૂબવાના દ્રશ્ય સર્જાયા. પાણીમાં અનેક કાર તણાતી પણ જોવા મળી. તો રમકડાની માફક આ જે કાર છે તે તણાતી જોવા મળી. પાણીનો પ્રવાહ ખૂબ જ વધુ જોવા મળ્યો છે. ઘૂંટણથી પણ ઉપર સુધી પાણી વહી રહ્યા છે. કેટલાક એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં કમર સમા પાણી વહેતા થયા છે અને આ પાણીના કારણે જે સ્થાનિકો છે તે પરેશાન થયા છે. જનજીવન પર માઠી અસરો વર્તાઈ રહી છે. જે વરસાદ ખાબક્યો તે વરસાદના કારણે જ સુરત જાણે કે આખું પાણીમાં ડૂબી ગયું છે. મોંઘી કારો જુઓ તે પણ અહીં નેસ્ત નાબૂદ થતી જોવા મળી રહી છે પાણીના પ્રવાહની આગળ. વહેલી સવારથી સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. અનેક વિસ્તારોમાં જળબંબાકાર. વેડ રોડ પર ફરી વળ્યા વરસાદી પાણી. તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. એસએમસીનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં વહી ગયો હોય તેવી સ્થિતિ. તો સુરત મહાનગરપાલિકા જેણે દાવા મોટા મોટા કર્યા હતા, પરંતુ હકીકત એ છે કે વરસાદને વિરામ લીધા બાદ પણ પાણી ઓસરી નથી રહ્યા. આખે આખા ટાયર વાહનોના પાણીમાં ડૂબેલા જોવા મળી રહ્યા છે. કેટલાક વાહન ચાલકોના વાહનો ખોટકાયા છે અને ચાલુ જ નથી થઈ રહ્યા તેવી સ્થિતિ. સુરતમાં વહેલી સવારથી અંધાધાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણ સમા પાણી ભરાયા હતા. રજાના દિવસે મેઘરાજાએ ધડબડાટી બોલાવી દીધી. અનેક વિસ્તારો પાણીથી તરબોળ થઈ ગયા છે. તો આજે રજાનો દિવસ છે અને એવામાં સુરતીઓ પોતાના પરિવાર સાથે બહાર નીકળતા હોય છે. સાંજનો સમય હોય ત્યારે વધુ પ્રમાણમાં લોકો બહાર પોતાના પરિવાર સાથે નીકળતા હોય છે ફરવા માટે, પરંતુ આજનો દિવસ તેઓ આ પ્રવૃત્તિ નહીં કરી શકે, બહાર ફરવા પણ નહીં જઈ શકે. સુરતના કતારગામની વાત કરીએ તો સવારથી ભારે વરસાદના પગલે રસ્તાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. લોકો રજાના દિવસ હોવાથી રસ્તા ઉપર જ નજરે પડી રહ્યા છે. ઘૂંટણ અને કમર સુધીના પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગાવવી પડી. મનપાની કામગીરી સામે લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. કતારગામ આખું પાણીમાં ડૂબ્યું છે. રસ્તો જુઓ, જાણે કે આ નદી વહેતી હોય તેવી તસવીરો સામે આવી રહી છે. જો આ વાહન ચાલકનું જરા પણ બેલેન્સ તેઓ ગુમાવે, સંતુલન ગુમાવી દે, તો અકસ્માત પણ સર્જાઈ શકે છે. અને બીજી તરફ જે બાળકો છે તે અહીં મોસમની મજા માણતા જોવા મળ્યા છે. સુરતમાં ધોધમાર વરસાદ ખાબક્યો. બારડોલીના એમએન પાર્કની વાત કરીએ તો અહીં પાણી ભરાઈ ગયા.
રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની થઈ, વરસાદી પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. લોકો કહી રહ્યા છે કે છેલ્લા 10 વર્ષથી ચોમાસામાં પાણી ભરાવવાની સમસ્યા સર્જાઈ છે, જેની વારંવાર રજૂઆત છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું. હાલ પ્રી મોન્સૂનની કામગીરી પર પણ નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે. ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત ઉપર યલો એલર્ટ જાહેર કર્યું છે. યલો એલર્ટને પગલે ખાસ કરીને બારડોલી, સુરત શહેર, સુરત જિલ્લો, વલસાડ, ડાંગ, તાપી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની જે અંતર્ગત ખાસ કરીને બારડોલી તાલુકા અને સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, સુરત જિલ્લાના બારડોલી નગરની અંદર વહેલી સવારે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 4 થી 7 ઇંચ જેટલો વરસાદ ખાબકતા બારડોલી નગર પ્રભાવિત થવા પામ્યું છે અને જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ હાલ બારડોલી નગરપાલિકા મત વિસ્તાર વોર્ડ નંબર 3 ની અંદર એમએન પાર્કની સ્થિતિ છે. છેલ્લા ઘણા વર્ષોથી આ સોસાયટી વરસાદી પાણીઓ ભરાવાનો સિલસિલો યથાવત છે. 20-22 વર્ષ જૂની છે એટલે આ વસ્તુ આ તમે જોઈ રહ્યા છો કે ઘૂંટણ સુધી પાણી આવી રહ્યું છે. તો અમે એવી અરજી કરીએ છીએ કે ઘણી વખત અરજી કરી છે પણ એ વસ્તુ હજુ પોસિબલ નથી. અહીં ક્યારેક કોઈ બધા આ જે લોકોનો જે મુશ્કેલીનો તાજ મેળવવા માટે કોઈ આવ્યું નથી અને ખાસ કરીને બારડોલી નગરના તમામ વિસ્તારો હાલ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેતન પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, બારડોલી. જાણકારી સાથે સુરતથી ભાવિન, કેવા પ્રકારનો અહેવાલ તમને પ્રાપ્ત થયો? શું અત્યારે સ્થિતિ છે? પાણી ઓસરવાના શરૂ થયા છે કે કેમ? ચોક્કસ દીપા, સુરતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં આજે ખાસ કરીને સુરતમાં યલો એલર્ટ છે અને યલો એલર્ટ વચ્ચે વહેલી સવારથી સુરતના વિવિધ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જે દ્રશ્ય છે એ સુરત કતારગામ આપણે વેડ રોડ વિસ્તારના દ્રશ્યો છે. ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોને ભારે હાલાકી છે. જે બાળકો છે એ પ્રથમ વરસાદ એટલે કે ચોમાસાની હાલ મજા લેતા દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે. પરંતુ જે વાહન ચાલકો છે સહિત જે તમામ લોકોને હાલ હાલાકી વેઠવાનો વારો આવી પડ્યો છે. મનપાની જે પ્રી મોન્સૂન કામગીરી છે એ ખાસ જે એની જે પોલ છે સામે આવી ગઈ છે. લોકોને વેઠવા હાલાકી વેઠવાનો વારો આવી ગયો છે. આપણી સાથે સ્થાનિક છે. આપનું નામ શું? આપણું જસરાજભાઈ. જસરાજભાઈ, કેવી અહીંયા પાણીમાં ગોઠણ માળા ઉપર પાણી, માણસો બહુ હેરાન કરતી સાથે. કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે? અહીંયા રામજીનગર, કેશવ પારક અને પંડોળ એ બધા વગેરેમાં પાણી ભરેલ છે. રોડ ઉપર ઠેઠ પાણી ભરેલા. હા, સોસાયટીમાં પાણી ઉભરાઈ ગયા છે. હવે બીજા કોપી લો. જે ચોક્કસ દીપા, એટલે કે જે સ્થાનિકો જે છે સ્થાનિકોના કહેવા મુજબ કે જે આજે સમગ્ર વિસ્તાર છે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે રીતના કે તમામ જે વિસ્તારો છે હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. અને જે આ બાઇકો જે પણ પસાર થઈ રહી છે એ આજે તમામ જે વેડ રોડ છે, પંડોલ વિસ્તાર છે, જે તમામ વિસ્તાર છે સુરતનો અને ત્યાં નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં હાલ જે વરસાદી પાણી છે એ ભરાઈ ચૂક્યા છે. એવા અનેક વિસ્તારો જે છે ત્યાં હજુ પણ પાણી ભરાયા છે. વરસાદનું જોર ઘટી ગયું છે પરંતુ પાણી જે છે ઓસરવાનું હજુ નામ નથી લીધું. એટલે કે પાણીની જે સ્થિતિ છે હાલ જે છે તે છે. દીપા ભાવિન, ત્યાંથી પસાર થતા રાહદારીઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરજો કે તેમને શું સમસ્યાઓ પડી રહી છે, કારણ કે આ વિસ્તારમાં જે પાણી ભરાયેલા છે વરસાદ રોકાયા બાદ પણ ઓસર્યા નથી. ચોક્કસ દીપા, આજે રાહદારીઓ છે જે વાહન ચાલકો છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કયા કયા વિસ્તારોમાં પાણી ભરાય છે, શું તકલીફ પડે છે? અહીંયા પટેલ નગર, અશ્વની કુમાર, ત્યાં પણ પાણી ભરાયેલા છે. અમરોલીમાં પણ તકલીફ તો છે જ ને. આમ જો બાઇકવાળા બધા અટવાઈ જાય છે, બાઇક બંધ થઈ જાય છે. કયા કયા વિસ્તારોમાં પાણી છે, કેટલા કેટલા પાણી ભરાયા છે? આનાથી વધારે છે. મિની બજારમાં તો બહુ વધારે છે. બીજા પણ વાહન ચાલકો છે આપણે એમની સાથે વાત. આપનું નામ? દેવજીભાઈ. ડભોલી 4 રસ્તા, ચિંગણપુર 4 રસ્તા, જે ઓલ અંદર સોસાયટીમાં પણ ઘણી જગ્યાએ પાણી ભરેલા હોય છે. એને બને દાદા ભાગે નિકાલ ઓછો હોય છે. બાઇક ઉપર જતા હાલતા ચાલતા લોકોને ઘણે પાણી ઉડતું હોય ને તકલીફ તો પડે જ. ત્યાં બધી કેટલા કલાકથી આ પરિસ્થિતિ? આ સવારથી છે, સવારથી આ ચાલુ છે. રાતથી વરસાદ પડે છે ત્યારથી જ છે. તકલીફ તો છે. અમુકને ગાડી બંધ થઈ જાય છે. નોર્મલી સુરતના બધા વિસ્તારમાં પાણી ભરી જ ગયો છે.
ચોક્કસ થી દીપા, જે વાહન ચાલકો જે સુરતના સ્થાનિકો જે છે એમનું કેવું છે કે પ્રથમ વરસાદ છે ને આ પ્રથમ વરસાદમાં જો આટલી હાલાકી હોય તો હજુ તો આખું ચોમાસું બાકી છે, તો આખું ચોમાસું પત્તા જે લોકો છે લોકોને સામનો કેટલો કરવો પડશે એ સૌથી મોટો સવાલ છે કે મનપાની જે કામગીરી છે એ મનપાની કામગીરી પર પણ લોકો જે સ્થાનિકો છે આ આક્ષેપો લગાવી રહ્યા છે કે પ્રથમ વરસાદે જો આ હાલાકી અમારે વેઠવાનો વારો આવતો હોય તો હજુ તો આખું ચોમાસું પતવાનું બાકી છે, ચોમાસાની શરૂઆત થઈ છે તો આવનારા દિવસો કેવા રહેશે એવા જે સવાલો જે છે સ્થાનિક લોકો હાલ કરી રહ્યા છે. જી, આભાર ભાવિન જાણકારી આપવા માટે. તો સુરતમાં જે ધોધમાર વરસાદ ખાબક્યો તેના કારણે આફત પણ લઈને આવ્યો છે નાગરિકો માટે, કારણ કે અધિકારીઓના દાવા અહીં પાણીમાં જ વહી ગયા છે. સામેલાધાર વરસાદ વરસ્યો સુરતમાં, જોકે એક રાહદારી કહી રહ્યા હતા કે મોડી રાતથી જ વરસાદ ખાબક્યો તે બાદ આખા સુરત